વેલકમ ટુ શ્રી ફૂડ. આજે આપણે પડવાળી રોટલી બનાવીશું. પડવાળી રોટલી રસ સાથે સર્વ કરતા હોઈએ છીએ અને તેને બનાવવી ખૂબ જ ઇઝી છે. તો આજે હું તમને રોટલી બે રીતથી બનાવતા શીખવીશ. તમને બેમાંથી જે મેથડ ઇઝી લાગે તે રીત રોટલીને બનાવી શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે 1 કપ રોટલીનો ઝીણો લોટ આવે છે તે લીધેલો છે. 1 ટીસ્પૂન તેલ અને જરૂર પ્રમાણે પાણી. એક બાઉલ લઈ તેમાં લોટ એડ કરી દઈએ. 1 ટીસ્પૂન તેલ એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈએ. આ રોટલીના લોટમાં અત્યારે હું મીઠું એડ નથી કરતી. તમારે મીઠું નાખવું હોય તો ચપટી નાખી શકાય છે. હવે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈએ. આ લોટને આપણે રોટલીના લોટ બાંધીએ એ જ રીતનો બાંધવાનો છે. પાણી આપણે થોડું થોડું જ એડ કરતા જઈશું જેથી લોટ ઢીલો ન થઈ જાય. આપણે થોડો લોટને મસળી લઈશું જેથી રોટલી એકદમ સોફ્ટ બને. લોટ બાંધતી વખતે આપણે લોટને જેટલો મસળશું એટલો સરસ સોફ્ટ બનશે લોટ. અને લોટ વધારે ઢીલો હશે તો અટામણ વધારે લેશું તો આપણી રોટલી ચવડ થઈ જશે. હવે તેમાં થોડું તેલ એડ કરીશું. ફરી લોટને આપણે 2 મિનિટ માટે મસળી લઈએ. લોટ આપણો સરસ તૈયાર થઈ ગયો છે. આ રીતનો આપણે લોટ બાંધવાનો છે. આટલો ઢીલો રાખવાનો છે. હવે તેને ઢાંકીને 10 મિનિટ માટે રહેવા દઈએ. અને ઉતાવળ હોય તો તરત પણ બનાવી શકાય છે. એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં. હવે 10 મિનિટ થઈ ગઈ છે. લોટને આપણે ફરી થોડો મસળી લઈએ. તેમાંથી આપણે લુવા બનાવીએ. બંને લુવા આપણે સરખા જ બનાવવાના છે. આ રીતે આ રોટલીનો કોરો જ લોટ લીધેલો છે. લુવો લઈ અને તેલ લીધેલું છે તેમાં આપણે થોડો તેલ લગાવી દઈએ. આ રીતે બીજો લુવો લઈ તેને આપણે બંનેને તેલ લગાવીને તૈયાર કરીએ. હવે આપણે થોડો કોરો લોટ લગાવી દઈએ. અને તેમાંથી આપણે રોટલી બનાવી લઈએ. બંને રોટલીને આપણે પાતળી થાય એ રીતે વણવાની છે. આપણે તવી પણ ગરમ થવા મૂકી દઈએ. રોટલી આપણે બધી બાજુથી એકસરખી પાતળી બનાવવાની છે. રોટલીને આ રીતે વચ્ચે થઈ કિનારા સુધી આ રીતે વણી લેવાની છે. અને જો ક્યાંયથી રોટલી જાડી કે પાતળી રહેશે તો તે ખાવાની મજા નહીં આવે. આપણી રોટલી વણાઈને તૈયાર થઈ ગઈ છે. હવે તેને તવી ઉપર શેકાવા મૂકી દઈએ. રોટલીમાં નાના નાના દાણા આવે એટલે તેને પલટાવી લઈએ. એક સાઈડથી શેકાય એટલે આપણે તેને પલટાવી લઈશું. હવે એક કોટનનું કપડું લઈ તેને આપણે થોડી થોડી આ રીતે દબાવી અને ફેરવતા જઈશું અને તેને શેકતા જઈએ. રોટલી આપણને જે સાઈઝની ગમે એ સાઈઝ આપણે બનાવી શકાય છે.
સાઈડ કાચી લાગે એને એક સાઈડ કરીને આપણે આ રીતે પણ શેકી શકાય છે. આપણી રોટલી શેકાઈને તૈયાર થઈ ગઈ છે. નીચે લઈ લઈએ, થોડી આ રીતે થપથપાવી દઈએ, અથવા તો આ રીતે પણ કરી શકાય. હવે તેને આપણે ખોલી લઈએ. હવે આપણે રોટલી ઉપર ઘી લગાવી દઈએ. હવે આપણે રોટલીને જે રીતે ગમે એ રીતે રાખી શકાય. આ રીતે પણ ફોલ્ડ કરી શકાય અને આ રીતે ફેરવીને રાખવી હોય તો પણ રાખી શકાય. હવે તેને આપણે ફોલ્ડ કરી લઈએ. તો આપણી રોટલી બનીને તૈયાર છે. હવે આપણી રોટલી બીજી રીતથી બનાવીશું. લુઓ લઈ ફટામણમાં રગદોળી તેને થોડી વણી લઈએ. આપણે પૂરી જેવડી બનાવીએ એ રીતે જ વણવાની છે. બીજી પણ એ જ રીતે આપણે વણીને તૈયાર કરીએ. તેના ઉપર આપણે તેલ લગાવી દઈએ. એવી જ રીતે આપણે બીજી રોટલી પર તેલ લગાવી દઈએ. હવે તેના ઉપર રોટલીનો કોરો લોટ ભભરાવી દઈએ અને બંને ભેગી કરી દઈએ આ રીતે. હવે તેને કોરા લોટમાં ફરી રગદોળી દઈએ અને તેને વણી લઈએ. આપણી રોટલી વણાઈને તૈયાર થઈ ગઈ છે. હવે તેને તવી ઉપર શેકાવા મૂકી દઈએ. ગેસ મીડિયમ રાખીશું. રોટલી એક સાઈડથી થોડી શેકાઈ ગઈ છે, પલટાવી લઈએ. હવે તેને કોટનના કપડાથી આ રીતે થોડી થોડી દબાવતા જઈએ અને ફરતી બરાબર શેકીને તૈયાર કરીએ. રોટલીને આપણે બંને સાઈડ આ રીતે સરસ ડિઝાઇન પડે ત્યાં સુધી શેકી લઈએ. આ રોટલી શેકાઈને તૈયાર થઈ ગઈ છે. નીચે લઈ લઈએ. રોટલીને આ રીતે થોડી થપથપાવી દઈએ. હવે તેને આપણે પડ અલગ કરી લઈએ. હવે તેને ઘી તેને લગાવી દઈએ. તો આપણે રોટલીને આ રીતે રાખવી હોય તો પણ રાખી શકાય અને તેને આ રીતે પલટી લેવી હોય તો પણ કરી શકાય. હવે તેને આપણે ફોલ્ડ કરી દઈએ. આપણી પડવાળી રોટલી એકદમ તૈયાર છે. તો આપણી રોટલી બનીને તૈયાર છે. તેને મેં રસ સાથે સર્વ કરેલી છે. આજે મેં 2 પડવાળી રોટલી બનાવવાની 2 મેથડ બતાવી છે. તમને જે ઇઝી લાગે તે રીતે તમે બનાવી શકો છો. તો તમને આજની રેસીપી જરૂરથી પસંદ આવી હશે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.